જો મિત્રો તમે રેગ્યુલર ગૂગલ મેપ્સનો ઉપયોગ કરો છો તો તમે તેમાં સ્ટ્રીટ વ્યૂ નામનું ફીચર જરૂર જોયું હશે. સ્ટ્રીટ વ્યૂમાં શું છે કે તમે તેમાં 360 ડિગ્રી વ્યૂમાં કંઈ પણ પ્લેસ જોઈ શકો છો. કોઈ પણ પ્લેસને તમે 360 ડિગ્રી વ્યૂમાં જોઈ શકો છો. 360 ડિગ્રી વ્યૂ એટલે તમે ઉપરની, નીચેની અને ચારેય બાજુનો વ્યૂનો આનંદ લઈ શકો છો કોઈ પણ પ્લેસનો. તો મિત્રો આજે આપણે વાત કરીશું કે ગૂગલ મેપ્સે હવે ભારતમાં પણ સ્ટ્રીટ વ્યૂને ઉપલબ્ધ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. મિત્રો આપણે અત્યાર સુધી જોઈએ તો આપણને ગૂગલમાં સ્ટ્રીટ વ્યૂ તો દેખાતા હતા, પણ તેમાં માત્ર એક સિંગલ પોઈન્ટના જ વ્યૂ દેખાતા હતા. સિંગલ વ્યૂ પોઈન્ટની જ ફૂટેજ આપણને દેખાતી હતી. તો મિત્રો હવે ગૂગલે શું કર્યું છે કે ગૂગલે ઇન્ડિયામાં અમુક પાર્ટનર સાથે મળીને એક જીનીસીસ ઇન્ટરનેશનલ અને ટેક મહિન્દ્રા સાથે મળીને ગૂગલ મેપ્સની ફૂટેજીસને રેકોર્ડ કરવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે માની લો કે તમારે આખું સિટી ફરવું છે તો તમે ગૂગલ મેપ્સમાં આખું સિટી વર્ચ્યુઅલી ફરી શકશો. બસ તમારે ગૂગલ મેપમાં કોઈ પણ સિટીમાં જવાનું છે, તેમાં તમારે સ્ટ્રીટ વ્યૂ ફીચરને ઇનેબલ કરી દેવાનું છે. આ પ્રોસેસ ખૂબ જ ઇઝી છે, હું તમને લાસ્ટમાં બતાવીશ. મિત્રો જો તમે ફોરેનની કન્ટ્રીઝમાં જુઓ, ફોરેનની કન્ટ્રીઝને તમે ગૂગલ મેપમાં સર્ચ કરીને જુઓ તો તમને આખું તે સિટી, માની લો અમેરિકામાં તમે કોઈ સિટી પકડો તો એમાં તમને આખું સિટી એ ગૂગલ સ્ટ્રીટ વ્યૂમાં બતાવશે. પણ તમે ઇન્ડિયામાં જોશો તો તમને એવું નહીં બતાવે. પણ ગૂગલે હવે ઇન્ડિયાની અમુક સિટીઝમાં આ ફીચર અવેલેબલ કરી દીધું છે. તમને આખા સિટીઝની ફૂટેજ દેખાશે. તો ચાલો હું તમને એના નામ પણ જણાવી દઉં કયા કયા સિટીઝ છે. એમાં ગુજરાતનું પણ આપણું એક સિટી છે. તો મિત્રો આ શહેરોમાં દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ, ચેન્નઈ, બેંગ્લોર, પુણે, નાસિક, અહેમદનગર, અમૃતસર અને વડોદરા શહેર આવી ગયું છે. અને મિત્રો ગૂગલનો પ્લાન એ છે કે આ 2020ના એન્ડ સુધી એ 50થી વધારે સિટીઝને કવર કરી લે. અને જો મિત્રો તમને આવી રિક્ષા કે આવું કોઈક સાધન દેખાય જેની ઉપર તમને કેમેરો દેખાય તો માની લેવાનું કે આ ગૂગલ મેપ્સનું શૂટિંગ ચાલે છે. એટલે ગૂગલ મેપ્સ માટે આ ફૂટેજીસ રેકોર્ડ કરે છે. જો મિત્રો તમારે આ સ્ટ્રીટ વ્યૂ ફીચરનો ઉપયોગ કરવો હોય તો ચાલો હું તમને સિમ્પલ સ્ટેપ્સ ફટાફટ બતાવી દઉં. તમારે સૌથી પહેલાં ગૂગલ મેપ્સ ખોલવાનું છે. પછી તમને તેમાં એક આઇકન દેખાશે જે તમે સ્ક્રીન પર જોઈ લેજો અને એના પર ક્લિક કરવાનું છે. પછી તમારે સેટેલાઇટ પર જવાનું છે અને નીચે સ્ટ્રીટ વ્યૂ ફીચર પર ક્લિક કરી દેવાનું છે. અને તમારે જે સિટીને સ્ટ્રીટ વ્યૂમાં જોવું હોય તો તે સિટી જોવાની છે. જેમ કે હું વડોદરા શહેર ખોલું છું તો તમને બ્લુ કલરની લાઇન્સ દેખાશે. એના પર ક્લિક કરશો તો તમને આખું સ્ટ્રીટ વ્યૂ દેખાશે. એમાં તમે આગળ ક્લિક કરતા રહેશો તો તમે આગળ પહોંચતા રહેશો અને તમે ઉપર, નીચે, આજુબાજુ આખો વ્યૂ જોઈ શકો છો અને આમ ફરી પણ શકો છો. તો મિત્રો આશા છે કે તમને આ વિડીયો ગમશે. હું મળીશ તમને નવા ટોપિક સાથે. ચાલો, ગુડ બાય.